દીકરી પદમણી ઉઠ, ઓલો દૂધ વાળો આવ્યો. હા બાપુ. ગોવિંદ, ઓહો હો હો. અરે બોલ પદમણી બોલ, સંગમ હોગા કે નહીં? એ તો જેદી મારો બાપ માનશે તેદી આપણા લગન થાય. ત્યાં લગી તો જેટલો સંગમ થાય છે એટલાથી હલાવી લે. ઓહો, તમારે ભાવ આખો આટલાથી જ હલાવી લેવું? એ તો ઉપર વાળો જાણે. અરે પણ આ નીચે વાળો હલબૈલા કરે છે એનું શું? એ તો હલભલા જ કરવું પડશે. મારો બાપ બે ટેક્સી વાળો ને તું રિક્ષા વાળો. તું રિક્ષા વાળો મટીને ટેક્સી વાળો થા તો ઉપર વાળો તારા જેવા હલભલતા હેઠે વાળાના લગન કરે. ઈ તારો બાપ કેમલ ટેક્સી વાળાનું બે ટેક્સી નું અભિમાન એક દિવસ ઉતારીને મારા પગમાં પડતો ના કરું તો મારું નામ ગોવિંદ રિક્ષા વાળો નહીં. પદમણી બોલ ગોવિંદ, પદમણી બોલ. હવે તારા વિના એકલા એકલા રિક્ષા હલાવવાનું ગમતું નથી ને હું સાથે હોઉં તો? અરે તો જલસો જ કરું ને. જો સાંભળ, મારો બાપ જેદી ટેક્સી લઈને બારગામ ફરવા જાય ને તેદી હું તારી હારે રિક્ષામાં ફરીશ. એ પણ તું મને રિક્ષા ચલાવતા શીખવીશ ને? હા હા જરૂર શીખવીશ. ઈ જલસોય હું કરીશ, તું તારે ચિંતા ના કર. તો હું જલસો કરીશ. તો આપ દૂધ આપો આપો. હમણાં આપો. લે લે લે. હજી વધારે લીધા કરજે હો. હજી વધારે લેતી રહેજે હો. હજી વધારે નાખું છું. હજી વધારે હજી લીધા વધારે કર, લીધા કર તું તારે. હજી વધારે. અરે પણ હવે તો તારી તપેલી છલકાઈ ગઈ. તો લે ચાલી. કેવી છલકાતી તપેલી એ ગઈ, મલકાતી મલકાતી. એ ભગવાન, આને કોણ જાણે ક્યારે તું મારા ભેગી લગ્ન કરીને કરીશ. હાલો અત્યારે તો વાંઢે વાંઢા આપણા મલકમાં.